हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं एकदम सरल रीतथी भरेला कारेलानुं शाक। तो चलो रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो भरेला कारेलानुं शाक बनाववा माटे मैं अहीं 6 થી 7 नंग जेटला कारेला लीधा छे, जेनी आपणे स्किन उतारी लेशुं अने त्यारबाद छरीनी मददथी वच्चे આવી રીતે कट करवाना छे। अने कारेला जो थोड़ा मोटी साइजना होय तो एना 2 भाग करी लेवा। हवे बधा ज कारेला तैयार थई गया छे। तो कारेलामां थोड़ी कड़वाश વધારે હોય છે તો એને દૂર કરવા માટે આપણે અહીં 1 ચમચી જેટલું મીઠું છે ઉમેરી અને આવી રીતે ચોળી લેવાના છે, જેનાથી મીઠાનું પાણી થઈ જશે અને કડવાશ થોડી ઓછી થઈ જશે। તો 15 થી 20 મિનિટ બાદ જે કડવાશ થોડી ઓછી થઈ જાય એટલે હવે આપણે આને કુકરમાં એડ કરી દઈશું અને ત્યારબાદ થોડું પાણી એડ કરી અને લો ગેસની ફ્લેમ પર એક જ સીટી કરવાની છે। જો તમે વધારે વાર સીટી કરશો તો કારેલા એકદમ સોફ્ટ બની જશે, જે આપણે નથી જોતા। તો તમે જોઈ શકો છો કારેલા સરસ રીતે કૂક થઈ ગયા છે। હવે આપણે આ વધારાનું પાણી કાઢી અને કારેલા છે એને એક પ્લેટમાં લઈ લેશું અને ત્યારબાદ કારેલાની અંદરથી બીજ હોય એ નીકાળવાના છે। तो कारेला थोड़ा ठंडा थाय एटले आपणे छरीनी मददथी આવી રીતે बीज काढी लेशुं। અહીં જો बीज न હોય तो कारेला તમે આમનામ રાખી શકો છો, પણ અમુક કારેલામાં આવી રીતે મોટા મોટા बीज હોય છે એ કાઢી લેવા। તો હવે બધા જ કારેલા મારી પાસે તૈયાર થઈ ગયા છે। હવે આપણે કારેલામાં ભરવાનો મસાલો બનાવીએ। તો અહીં મેં 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ છે એને શેકી લીધો છે, જેમાં આપણે સૌપ્રથમ એડ કરીશું લસણની ચટણી। તો અહીં 1 ટેબલસ્પૂન જેટલી સૂકા લસણની ચટણી છે, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને 1 થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, થોડી ઝીણી સમારેલી કોથમીર, 1 લીંબુનો રસ અને 2 ટેબલસ્પૂન જેટલો ગોળ। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। અહીં થોડું મિક્સ કરતી વખતે તેલ ઉમેરી દેવું, લગભગ અડધી થી 1 ચમચી જેટલું। તો આપણો આ મિક્સ થઈને કારેલામાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણે કારેલા છે એ ભરી લઈએ। તો આપણી પાસે કારેલા તૈયાર છે અને મસાલો પણ તૈયાર છે। તો હળવેથી આપણે આવી રીતે મસાલો ભરવાનો છે। કારેલા તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું। એટલા માટે જ આપણે કારેલા જ્યારે બાફ્યા ત્યારે એક જ સીટીથી બાફ્યા હતા, જેનાથી કારેલા છે થોડા કડક હોય તો મસાલો ભરીએ ત્યારે ભાંગી ન જાય। તો આવી રીતે કારેલા બધા ભરી લેવાના છે। મારી પાસે કારેલા તૈયાર છે। હવે આપણે વઘાર કરીશું। તો અહીં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું છે અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને ત્યારબાદ જે આપણે કારેલા તૈયાર કર્યા છે એને એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું। અહીં ગેસની ફ્લેમ છે લો રાખવી। ત્યારબાદ જે મસાલો કારેલા ભરતા વધ્યો હોય એને આવી રીતે ઉપરથી તમે છાંટી દો અને મિક્સ કરી દો, તો આપણું આ કારેલાનું ભરેલું શાક તૈયાર થઈ જશે। કારેલા ઓલરેડી કૂક છે એટલા માટે આપણે વધારે વાર ગેસ ઉપર રાખવાની જરૂર નથી, ફક્ત 1 થી 2 મિનિટ માટે એને ચડવા દેશું અને ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો આપણું આ કારેલાનું ભરેલું શાક છે એ સર્વ કરવા માટે રેડી છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।